નમસ્તે દર્શક મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે આ વિડીયોમાં દૂધીના મુઠિયા બનાવશું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। હવે દૂધીના ઢોકળા કઈ રીતે બનાય, તો એમાં મીઠું લઈશું, તલ લઈશું, ધાણા, લીંબુ, મરચાં, મીઠો લીમડો, દૂધી લીધી છે આપણે એક મોટો વાટકો ઘઉંનો લોટ, એક ચણાનો લોટ વાટકો દૂધી આવી રીતે આપણે ખમણી નાખશું। પહેલાં દૂધીને આપણે છાલ ઉતારી નાખશું, પછી આવી રીતે દૂધીને ખમણી નાખશું। આવી રીતે આપણે દૂધીને ખમણી લીધી છે, તો હવે કઈ રીતે આપણે લોટ બાંધશું એ જોઈશું। એક બાઉલ વાટકો આપણે લોટ લીધો છે અને નાની વાટકી ચણાનો લોટ લીધો છે। પછી એમાં દૂધી એડ કરી દઈશું, ખમણેલી આપણે। પછી લીંબુનો રસ એડ કરશું, ખાંડ એડ કરશું, મીઠું એડ કરશું, 1.5 ચમચી જેટલું તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો। મરચું લીધું છે 2 ચમચી જેટલું, તો તમે તીખું ખાતા હોય તો વધારે નાખી શકો। 1 ચમચી હળદર લીધી છે, 2 ચમચી ધાણા જીરું લીધું છે। આમાં પાણી ઓછું નાખવાનું, પહેલાં મિક્સ કરી નાખવાનું, કારણ કે દૂધીમાં પાણી મેકે છે, એટલે આપણે થોડું જ પાણી નાખવાનું, તો એ આપણો લોટ બંધાઈ જશે। 1 પાવડું તેલ ઉમેરીશું, આમાં 1.5 પાવડા જેટલું લીધું છે આપણે। આ મરચું લીધું 1 ચમચી આપણે ખાંડેલું, એનાથી સ્વાદ સરસ આવશે આપણા ઢોકળામાં। દૂધીના મુઠિયા ખાવામાં બહુ જ મજા આવે, બાળકોને બહુ જ મજા આવે। તમે બાળકોના નાસ્તામાં પણ મુઠિયા દઈ શકો છો। થોડું થોડું આવી રીતે પાણી આપણે લેવાનું જ છે। દૂધીમાં પાણી મૂક્યા એટલે આપણે ઓછું જ પાણી મૂકવાનું। આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે। હવે લોટ આપણો રેડી થઈ ગયો છે। લોટ રેડી થઈ ગયો છે। હવે આવી રીતે આપણે થોડોક લોટ લઈ આવી રીતે આપણે મુઠિયા બનાવશું અને ઢોકળિયાના ડીશમાં મૂકી દઈશું। આવી જ રીતે આપણે બધા ઢોકળા મુઠિયા બનાવી લીધા છે। બધા જ મુઠિયા દૂધીના, આને ઢોકળા પણ કહેવાય અને મુઠિયા પણ કહેવાય। હવે આપણે બાફવા માટે ઢોકળિયામાં મૂકી દીધી પ્લેટ। હવે ઢાંકણું ઢાંકી દઈશું। દસ મિનિટ પછી આપણે જોઈશું આપણા ઢોકળા સડી ગયા છે। તો જો ચાકાની અણીથી આપણે દબાવીને જોઈ શકશું આપણા મુઠિયા ચાકાએ ન ચોટે ને, તો આપણા એકદમ મુઠિયા ચડી ગયા હોય। હવે આપણા મુઠિયા ચડી ગયા છે, એટલે આપણે નીચે ઉતારી લઈશું અને આવી રીતે કટ કરી લઈશું। આવી રીતે આપણે બધા જ મુઠિયાને કટ કરી લેવાના। હવે વઘાર કરી લઈશું આપણે। 1 પાઉં તેલ લીધું છે કડાઈમાં,
તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે। રાઈ એડ કરી દઈશું આપણે એમાં। આમાં રાઈ ઝાઝી હોય તો મજા આવે, એટલે 2 ચમચી જેટલી રાઈ લીધી છે। ત્યાર પછી આપણે એમાં જીરું એડ કરી દઈશું, હિંગ એડ કરીશું, ગેસ ધીમો રાખશું। મીઠા લીમડાના પાન એડ કરીશું, તલ એડ કરીશું। આવી રીતે બધું મિક્સ કરી લઈશું। પછી લીલા મરચાં એડ કરીશું, ગરમ મસાલો લીધો છે આપણે થોડોક જ તે। હવે આપણે આ કટ કરેલા મુઠિયા એડ કરી દઈશું। એક લીંબુનો રસ લીધો છે આપણે, અડધો ફાળિયા જેટલો। ધાણા ઉમેરશું આપણે। હવે સરખી રીતે આપણે મુઠિયાને હલાવી લઈશું। આવી રીતે આપણે બધા વઘાર ભળી જાય તેમ હલાવી લઈશું મુઠિયાને। આપણા મુઠિયા રેડી થઈ ગયા છે। મુઠિયા નાના છોકરાને ખાવામાં બહુ મજા આવે। તો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે। તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા જુઓ છો મિત્રો, આપણા દૂધીના મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે। તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય શ્રી કૃષ્ણ।